नमस्कार मारा वाहला विद्यार्थीओ, आजे आपणे वात करीशुं एक भारत श्रेष्ठ भारत अंतर्गत आपणे अहीं गुजरात राज्य अने छत्तीसगढ़ राज्यनो परिचय मेळवीशुं। ए पहेला चेनलनी अंदर प्रथम वखत आव्या छो तो मित्रों चेनलने सब्सक्राइब जरूरथी करी लेजो। प्रथम आपणे परिचयनी अंदर शरूआत करीशुं स्थापनानी तारीख, तो गुजरातनी 1 मे 1960 ना रोज स्थापना थई छे, ज्यारे छत्तीसगढ़नी स्थापना 1 नवेम्बર 2000 में थयेली छे। राज्यमांथी विभाजितनी वात करिए तो गुजरात जे छे ए महाराष्ट्रमांथी अलग पड्युं छे, ज्यारे मध्य प्रदेशमांथी छत्तीसगढ़ राज्यनी रचना थयेली छे। पौराणिक एटले के जूनुं नाम जो जोईए तो गुजरातने गुर्जर प्रदेश, ज्यारे छत्तीसगढ़ने दक्षिण कौशल जे छे ए नाम आपवामां आवेलो हतो। पाटनगरनी वात करिए तो गुजरातनुं गांधीनगर छे, ज्यारे छत्तीसगढ़नुं रायपुर। જિલ્લાની વાત કરીએ તો મિત્રો ગુજરાતની અંદર 33 જિલ્લા આવેલા છે, જ્યારે છત્તીસગઢની અંદર 28। મુખ્યમંત્રી ગુજરાતના છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જ્યારે છત્તીસગઢની અંદર છે શ્રી ભૂપેશ બઘેલ। રાજ્યપાલ ગુજરાતના છે શ્રી આચાર્ય દેવવ્રત, જ્યારે છત્તીસગઢમાં સુશ્રી અનુસુઈયા ઉઈકે જે છે એ રાજ્યપાલ છે। વિધાનસભાની બેઠકોની જો વાત કરીએ તો ગુજરાતમાં 182 બેઠકો છે, લોકસભાની 26 અને રાજ્યસભાની 11 બેઠકો છે, જ્યારે છત્તીસગઢની અંદર વિધાનસભાની 90 બેઠકો છે, લોકસભાની 11 અને રાજ્યસભાની 5 બેઠકો છે। સૌથી મોટું શહેર વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ, જ્યારે છત્તીસગઢની અંદર રાયપુર આવેલો છે। મુખ્ય શહેરોની વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જૂનાગઢ અને ગાંધીનગર આવેલા છે, જ્યારે છત્તીસગઢની અંદર રાયપુર, બિલાસપુર, રાયગઢ, ભિલાઈ અને કોરબા। હાઈકોર્ટની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદની અંદર હાઈકોર્ટ આવેલી છે, જ્યારે છત્તીસગઢની અંદર બિલાસપુરમાં આવેલી છે। દેશમાં વિસ્તારની દ્રષ્ટિએ ક્રમ જોઈએ તો ગુજરાતનો 7મો છે, જ્યારે છત્તીસગઢનો 9મો છે। વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતનો 10મો નંબર છે, જ્યારે છત્તીસગઢનો 17મો છે। રાજ્ય ભાષાની વાત કરીએ તો ગુજરાતની ગુજરાતી છે, જ્યારે છત્તીસગઢી અથવા તો હિન્દી છે। રાજ્ય પ્રાણી જોઈએ તો ગુજરાતનું સિંહ છે, જ્યારે છત્તીસગઢનું જંગલી ભેંસ છે। રાજ્ય પક્ષી ગુજરાતનું સુરખાબ એટલે કે ફ્લેમિંગો છે, જ્યારે છત્તીસગઢનું પહાડી મેના છે। રાજ્ય વૃક્ષ ગુજરાતનું વડ છે, જ્યારે છત્તીસગઢનું સાલ છે। મુખ્ય નદીઓ ગુજરાતમાં નર્મદા, તાપી, સાબરમતી, મહી, સરસ્વતી અને ભાદર, જ્યારે છત્તીસગઢની અંદર મહાનદી, ગોદાવરી, શિવનાથ અને હસ્દો અને અરપા। ગિરિમથકની વાત કરીએ તો ગુજરાતની અંદર સાપુતારા આવેલું છે, જ્યારે છત્તીસગઢની અંદર ચીરમીરી અને મૈનપટ। ઊંચો પર્વત ગુજરાતની અંદર ગિરનાર જૂનાગઢ જિલ્લામાં આવેલો છે મિત્રો, 1,079 મીટર ઊંચો છે, જ્યારે છત્તીસગઢની અંદર ગોરલાટા બલરામપુર જિલ્લાની અંદર 1,225 મીટર ઊંચો આવેલો છે। ધોધ ગુજરાતની અંદર સાપુતારા ધોધ આવેલો છે, જ્યારે છત્તીસગઢની અંદર ચિત્રકૂટ ધોધ આવેલો છે। પ્રખ્યાત મંદિરોની વાત કરીએ તો ગુજરાતની અંદર દ્વારકાધીશનું મંદિર, સોમનાથ મહાદેવનું મંદિર, અંબાજી, પાવાગઢ, શામળાજી અને ડાકોર, જ્યારે છત્તીસગઢની અંદર લક્ષ્મણ મંદિર શિરપુર ખાતે આવેલું છે, ભોરમદેવ મંદિર, બમલેશ્વરી દેવી મંદિર અને સર્વમંગલ મંદિર આવેલું છે। ડેમની વાત કરીએ તો ગુજરાતની અંદર નર્મદા નદી ઉપર સરદાર સરોવર, જ્યારે છત્તીસગઢની અંદર મહાનદી ઉપર સાગર ડેમ આવેલો છે। ગુજરાતના લોકનૃત્ય છે મિત્રો ભવાઈ, ગરબા અને રાસ, જ્યારે છત્તીસગઢની અંદર પંથી, સુવા, રોતનાચ, શૈલા અને કરમા। ગુજરાતનો જો આપણે ગીત જોઈએ તો જય જય ગરવી ગુજરાત, જ્યારે છત્તીસગઢની અંદર અરપા પેરી કે ધાર। પ્રમુખ તહેવારો ગુજરાતની અંદર નવરાત્રી અને દિવાળી ઉજવાય છે, જ્યારે છત્તીસગઢની અંદર બસ્તર દશેરા, હરેલી, ગોચા અને દુર્ગાપૂજા જે છે એ મિત્રો મુખ્ય તહેવારો ઉજવાય છે। વર્લ્ડ રેકોર્ડની વાત કરીએ તો ગુજરાતની અંદર સ્ટેચ્યુ ખાતે એકતાનગર જેનું મિત્રો નામ આપ્યું છે, ત્યાં 182 મીટર ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે। જ્યારે છત્તીસગઢની વાત કરીએ તો 8000 કારીગરોની મદદથી મેરી જાન તિરંગા કાર્યક્રમ અંતર્ગત 15 કિલોમીટર લાંબો તિરંગાની રચના કરેલી હતી, જે વર્લ્ડ રેકોર્ડ નોંધાયેલો છે।
સાક્ષરતાની વાત કરીએ તો ગુજરાતની અંદર 79.31%, જ્યારે છત્તીસગઢની અંદર માત્ર 70%, એટલે કે આપણા કરતાં 9% જે છે સાક્ષરતામાં છત્તીસગઢ પાછળ છે. મિત્રો, વસ્તીની વાત કરીએ તો ગુજરાતની 6.27 કરોડ છે, જ્યારે આપણા કરતાં અડધી એટલે કે 3 કરોડ જે છે એ છત્તીસગઢની વસ્તી છે. પાડોશી રાજ્યની વાત કરીએ તો ગુજરાતના પાડોશી રાજ્ય છે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દમણ અને દીવ. મિત્રો, આપણને પાકિસ્તાન દેશની પણ સરહદ અડે છે, એટલે કે આંતરરાષ્ટ્રીય સરહદ પણ જોડાયેલા છીએ કચ્છ જિલ્લાથી. છત્તીસગઢની વાત કરીએ તો મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, ઝારખંડ, ઓરિસ્સા, મહારાષ્ટ્ર, તેલંગણા અને આંધ્રપ્રદેશની સરહદ અડે છે. ગુજરાતની વિસ્તારની વાત કરીએ તો 1,96,024 વર્ગ કિલોમીટર છે, જ્યારે છત્તીસગઢની 1,35,192 વર્ગ કિલોમીટર છે. પ્રમુખ ઉદ્યોગોની વાત કરીએ તો ગુજરાતની અંદર મીઠું, પેટ્રોકેમિકલ, સિમેન્ટ, ચીનાઈ માટી અને ઘડિયાળ, જ્યારે છત્તીસગઢની અંદર ખેતી, ખનિજ કોલસો, સિમેન્ટ, સિરામિક અને લોખંડ. હવે આપણે વાત કરીશું સ્થાનની અંદર, તો ગુજરાત જે છે એ ભારતની પશ્ચિમ દિશામાં આવેલું છે. મિત્રો, અહીં જે છે પાકિસ્તાન, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને નીચે જે છે અરબ સાગર આવેલો છે. 1600 કિલોમીટર આપણો જે છે દરિયા કિનારો આપણને મળેલો છે, જ્યારે છત્તીસગઢને દરિયા કિનારાનો લાભ મળ્યો નથી. તો મિત્રો, અહીં તમે તેની સરહદો જે છે એ આજુબાજુ જોઈ શકો છો. જિલ્લાનો નકશો જો જોઈએ તો ગુજરાતનો જે છે એ આ પ્રકારે નકશો બને છે મિત્રો, જે તમને ખ્યાલ છે, જ્યારે છત્તીસગઢ જે છે એનો નકશો આવી રીતે બને છે. તો અહીં સંપૂર્ણ આપણે બંને રાજ્યોની માહિતી મેળવી છે. મિત્રો, હજુ પણ તમને એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત વધુ માહિતીની જરૂરિયાત હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. આ પ્રકારના ચોક્કસ તમે વિડીયો બનાવીને મૂકીશું.